એ દિવસે સોનેરી સવાર ઘણું બધું કહી ગઈ હતી. પાપણોના પાણીને નિશબ્દ કરી ગઈ હતી. ચારેકોર ખુશીઓનો માહોલ છવાયો હતો. એ દી શાસ્ત્રી પરિવારમાં સોનેરી સૂરજ ઉગ્યો હતો. મારો તો જન્મ જ નહોતો થયો એટલે આ શબ્દોની ગોઠવણ આ પડ માટે ના ભાવે. પણ ચેહર ભુવનમાં લક્ષ્મીજીના વધામણાની વાત સાંભળી આ કવિતા લખાઈ ગઈ હતી. બેની વૈભવી, તારા આવવાથી શાસ્ત્રી પરિવારમાં આનંદનો કોઈ પાર ન રહ્યો ને તારા ઝાંઝરના રૂડા ઝણકારથી ઘરનો હરેક ખૂણો ગુંજી ઉઠ્યો. ગિરીશભાઈની ગરિમા ગર્વથી ગુંજી મારા ઘેર પધારી લક્ષ્મી શમી વૈભવી. જાગૃતિબેનની જિજ્ઞાસા જીવથી જીવી ઉઠી. બંને કુળને દીપાવવા કુખે દીકરી જન્મી. વહાલથી બાને ભેટી પડતી, દાદીના ખોળામાં બેસીને વાર્તા સાંભળતી. તોફાન મસ્તી ખૂબ એ કરતી ને રિસાઈને દાદાની ગોદમાં સંતાતી. મમ્મીની જેમ સૂજ સાથે એ સંબંધોની સોડમ રાંધતી. પપ્પાની લાડકવાઈ વૈભુ એના એક હાસ્યથી મનને પ્રફુલ્લિત કરી દેતી. પારણીએ પ્રીત બાંધીને હાલા રૂડા ગાયા છે. આંગળી પકડી ચાલતા શીખવી, મને રમતા ભણતા શીખવ્યો છે. વાંક હોય મારો તો મારી ઢાલ બની રહેતી અને વાંક ના હોય તો મને ચીડવીને ખીજાવ્યો છે. સાચું કહું તો ઝઘડામાં જો હું હારું તો પણ એને મને જીતાડ્યો છે. પણ રીસામણાને મનામણા તો છેલ્લે મારે જ કરવાના. મૌલિકના મલકાતા આ ચહેરાની સાચી હરખની હેલી શાસ્ત્રી પરિવારનો વૈભવ લક્ષ્મી શમી વૈભવી. તો આ તો હતી એક પરિવાર સાથેની ઝલક. પણ ખરેખર જેવું નામ એવા ગુણ સાથે પરિપૂર્ણ છે અમારી વૈભવી. જેમ કે જેને જોઈને અંતરમાં થાય આનંદ, જેના ચહેરા પર રહે મસ્તીને પ્રેમની છાય, જેની હાજરીથી વાતાવરણ અવલોકિત થઈ જાય. પ્રતિદિન તું એક નવા અનુભવને સ્પર્શાવે. તારી સૂઝને સમજણ પર છે અમને ગર્વ. તારી મીઠપભરી વાતોની ક્ષણો છે અણમોલ. સહજ ભાવથી જીવનના અમૂલ્ય પગલાં ભર્યા છે. એ સપનાઓને ચેહર સિદ્ધિ માતાજીએ સાકાર કર્યા છે. એ તારી સિદ્ધિઓ પર શાસ્ત્રી પરિવારને છે ગર્વ. એટલે જ અમારી લાડલી વૈભવી નામને ગુણ સાથે પરિપૂર્ણ છે લક્ષ્મી શમી વૈભવી. જે પપ્પાની છો લાડલી ને મમ્મીની તું જાન છે. ભાઈની પ્યારી બહેના શાસ્ત્રી પરિવારની તું શાન છે. તારા જીવનના અમૂલ્ય અવસરે, તારી આ વિદાયની ઘડીના ક્ષણે પાપણે સુકાયેલા લાગણી ભર્યા આંસુ સાથે બસ આ શબ્દોની લાગણીની વાચાને પૂર્ણવિરામ તો ના આપી શકું, પણ ઘણું બધું કહી પણ ના શકું. શબ્દો અટવાય છે ને લાગણીઓ છલકાય છે. એટલે છેલ્લે તારી હસતી આંખોમાં છે સ્વપ્નો ઘણા, જેની સાથે તારા નવજીવનના પ્રારંભ થવાના. ઘણી યાદો મમતાની તું તારા પાલવે બાંધશે. બે કુળને દીપાવવાના આશીર્વાદ બધા આપશે. તારા ઝાંઝરના ને હાસ્યના ઝણકારથી એ ઘરમાં દિવસમાં પણ ઉજાસતું ભરી દેજે. તારા રૂપને ગુણથી પરિપૂર્ણ વૈભવી હવે તારા ઘરમાં તું તારા સમજનો વૈભવ ભરી દેજે. તારા ગુણને સૂઝથી તારા ઘરમાં તું ખુશીઓનો વૈભવ ભરી દેજે. અને હા, પાછી આ શાસ્ત્રી પરિવારના આંગણાને ભૂલી ના જતી અમારી લક્ષ્મી શમી વૈભવી. લક્ષ્મી શમી વૈભવી. લક્ષ્મી શમી વૈભવી.